હેલો ફ્રેન્ડ્સ, સ્વાધ્યાય 6.5 પ્રશ્ન નંબર 13 જોઈએ, જેમાં તમને ત્રિકોણ ABC નો ખૂણો C કાટકોણ છે. ત્રિકોણ ABC જેની અંદર ખૂણો C 90 હોય તેવો આપણે દોરીએ તથા D અને E અનુક્રમે CA અને CB પરના બિંદુઓ છે. એટલે કે CA ઉપરનું જે એક બિંદુ છે તેને હું શું કહી દઉં? D. જ્યારે CB પરનું જે એક બિંદુ છે એને મારે કહેવાનું આવશે E. એટલે CB ઉપર બિંદુ E અને AC ઉપરનું બિંદુ કયું લીધું? D. હવે સાબિત કરીએ કે AE² એટલે કે હું પહેલા AE ને જોડી દઉં, પછી શું કહે છે તો કે BD² એટલે કે આપણે BD ને જોડી દઈએ, પછી શું લવાનું? AB² તો AB તો જોડેલું જ છે અને DE એટલે કે D અને E પણ આપણે જોડી દઈએ. તો હવે અહીંયા આગળ તમે વિચારો કે તમારી પાસે કેટલા કાટકોણ ત્રિકોણ થશે અને તેનો જવાબ ઝડપથી કોમેન્ટ બોક્સમાં લખો. તમને અહીંયા આગળ જે કાટકોણ ત્રિકોણો જોવા મળે છે તે પૈકી હું પ્રથમ ત્રિકોણ અત્યારે લઉં છું. કયો લઈશ તો કે જેની અંદર AE² મને મળે, કારણ કે કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ બરાબર કાટખૂણો બનાવતી બાજુઓ લખી શકાય. તો AE જેમાં આવે છે તેનું કર્ણ રાખું તો મારી પાસે ત્રિકોણ બને છે ACE. એટલે કે ત્રિકોણ ACE માં ખૂણો C કેટલાનો છે? 90. તેથી પાયથાગોરસ પ્રમેય પ્રમાણે શું લખી શકાય તો કે કર્ણ AE² બરાબર AC² CE². AC² શું લખી શકાય? CE². અને પરિણામ નંબર 1 કહી દો. બીજું વિચારીએ કે બંનેની અંદર શું આવવું જોઈએ? BD. BD આવે તેવો ત્રિકોણ વિચારો તો DCB બને, એટલે કે ત્રિકોણ DCB. આ ત્રિકોણ DCB માં પણ ખૂણો C 90 છે, તો કર્ણ કોણ થશે? BD. એટલે કે BD² બરાબર કાટખૂણો બનાવતી બાજુ એટલે DC અને CB. BC² CB² એટલે કે BC². પરિણામ નંબર 2 કહી દઈએ. હવે ત્રીજી બાબત વિચારીએ કે AB² અને DE². AB² જેમાં આવતો હોય તેવો ત્રિકોણ વિચારો તો ત્રિકોણ કયો બનશે? ACB. તો ACB માં ખૂણો C 90 નો છે. ત્રિકોણ ACB માં ખૂણો C કેટલાનો છે? 90. તો કર્ણ કોણ થશે? AB². AB² બરાબર AC² BC² થાય. હવે હું ચોથી બાબત વિચારું કે મારે શું જોઈએ છે? DE. તો DE એટલે કે ત્રિકોણ DCE. તો ત્રિકોણ DCE માં પણ ખૂણો C 90 અને ફરીથી હું કર્ણ લખું. કર્ણ શું છે? DE². તો DE² બરાબર શું લખી શકાય? DC² CE². DC² CE². પરિણામ નંબર 4. હવે તો કે મારી પાસે જે સાબિત કરવાનું છે એમાં મારે AE² અને BD² નો પ્લસ કરવાનું છે. આપણે એવી રીતે લખીએ કે AE² અને BD² નો સરવાળો કોની જેટલો દર્શાવી દઈશું પછી AB² અને DE². તો લખીએ કે હવે AE² પ્લસ શું લેતા? BD². હવે AE² છે તેની કિંમત તમે પરિણામ 1 માંથી મૂકો તો તમે શું લખો તો કે AC² પ્લસ શું લખી શકાય? CE². મેં ખાલી કોની કિંમત મૂકી? AE². હજી મારે BD² ની કિંમત લખવાની છે એટલે કે હું પ્લસ કરીને શું લખું? DC² BC² લખું. હવે જે સાબિત કરવાનું છે એમાં મારે લાવવું છે AB². AB² ક્યારે લખી શકાય? જો AC² અને BC² હોય તો હું અહીંયા આગળ AC² હતું એની બાજુમાં જે છેલ્લું BC² છે એને લખી નાખું. તો બાકીના બે મારે એમનામ જ લખવા પડે એટલે કે CE² BC² થશે. AC² BC² હોય તો પરિણામ 3 પરથી લખી શકાય કે AB². અને એવી જ રીતે CE² BC² હોય એને લખી શકાય DE². પરિણામ નંબર 4 ઉપર. તો અહીંયા આગળ આપણને સાબિતી થઈ ગઈ કે AE² BD² AB² DE². નેક્સ્ટમાં અહીંયા દાખલો જોઈએ અને અહીંયા આગળ તમારે કેટલા કાટકોણ ત્રિકોણો ઉપયોગમાં લીધા? 4. જય હિન્દ, જય ભારત.